ટ્યુશન કેટલા કલાક જઈને આવ્યા? 1.5 પણ ટ્યુશન ભણી દીકરાથી થઈ ગયું ટ્યુશન તો કરી ને कविता अच्छी आ साइड આવી જાય ओके ओके मैं 2 दिन बाद करूंगा आपको चलेगा कोई पानी पी ले મમ્મા ખાઈ ના ચાલી તમે બી ચાલી ले मैं को तो તો નિયાસ પર આખો દિવસ माथे में से दादी आवाज बनाइबो નથી दादी अचानक आવીને સરપ્રાઈઝ તો નહીં આપે બંધો કરે આપણે દાદીના પર વાત કરते દાદીના પણ વાતો કરે નાડીના તે હોય છે મેં પણ દાદી જેવી થતો તો દાદીથી પણ ઓછા વાગે મને હું ખબર રેને પણ નહીં ગઈ મેં પહેલા દાદી જેટલી થવા કે નહીં એ તો પહેલા મેં દેસી मैं रिकॉर्डिंग ऑन किया था ना हाँ किया एक बार फिर से टर्न हो सकता है મમ્માના વાર્તા હેલો થઈ અંધારે એવું જ કરી નાખે અને થોડા દિવસ નહીં ધોશું તો કેવા વાર થશે नहीं मैं ट्राई करके दूंगा ना पूरा हाँ हाँ उस पे स्प्रे करोगे ना वॉटर हाँ। तो चिपचिप हो જાય યુગ બધાને તો શું થતું હતું કે ફાલોનો ફૂલ ફેમિલી વેજીટેરિયન થઈ ગયું છે वेजिटेरियन છે તો 2 જણના 3 જણના વગર 3 જણના વગર તો રહી તો ખાલી ફાલુ એકલી જ લે કોણ છે બીજું કઈ નહીં માસી હા એ બંદા ફેમિલી જ કેવું પછી खा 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 જો મેં એટલું ફરાય બોલ नहीं आपने कुर्सी पे आई तो नहीं पड़ेगा कुर्सी ઊભા થઈને બેસી જવાનું એમાં શું થઈ ગયું અમે ફરી લે તારે ઊભા થઈને ગોલ कुर्सी पे रखवा मारे खाली नीचे જરાક આગળથી કટ કરાઈ દેજે ને આટલી આટલી લાંબી આવું આવું મસ્ત લાગે છે મને બરા પૂછવા લાગતી એવું નહીં ખબર સારું લાગે પૂછા કાથી ચોટલો આવ્યા વારે કે કોઈ પછી જીન્સ પહેરે તો કેટલું સારું લાગે તો એ રૂચકા જીન્સ જોની કોઈ ગોવા લઈ જાય તો જીન્સ પહેરે કોઈ કાશ્મીર જેને એમ ત્યાંના જાય પડેલા તો છે. પહેરું મેં અરે કોઈ માસી એ તો મને બી ખબર ચલો આજે પણ બધાએ સહી કરવાની છે નવો પાટો બાંધી આવી ના હવે ના, ની બગાડા ડોક્ટર બોલતા હતા. સહી કરે તો બી ખીજાય એટલે સહી કરે પણ બધું પેલું આખું બધું સ્પ્રાઇટ થઈ ગયું આખું ભૂરું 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 નહીં થઈ ગયું તો હવે આપણે બ્લેક થી કરી કહીશું ના મારે નહીં કરવું આવું થોડી કેમ કે હું તો હવે કોઈને કરવા જ નથી દેવાની આવું નહીં હોય એ નહીં કરવા દેવાની હવે હું મને આને વાઈટ જ રાખવો છે ડોક્ટરે કીધું તો એક વીકમાં તો કેવો કીધા એક કે એવું ખાય ને તો પાછું તમને સહેજ એટલે કે તમારે છોડી જ દેવું પડે પેલો કઈ બોલ્યો હું બોલવાનું કહેવાનું એને નખનું વળી આ નખનું બતાવ્યું તો કે હવે આ છે ને તમારો નખ ઉચકાઈ ગયેલો છે લાખો નીકળી જાય તે જ હાલ આખો નીકળી જાય નહીં એમ કે તમારે આ થોડુંક કાટલું કાપીને કે એ કરવું પડે ન કોઈ કપાઈને રિપેર થાય વળીમાં એ તો એ લોકો બરાબર કરતા હોય છે આને ચામડી બેન મારીને આમ તો કરી બે કોણ મગજ મારી કરાવે છે આઈને કરી દેવાનું તેવું છે કે તમારે અહીંથી ઉપસાઈ ગયેલો જ નખ એટલે ચપ્પત નહીં એટલે આ પેલો દબાણ આવી જાય ને આઠને પણ થઈ ગયું અંદર કે હવા જાય ને એટલે તમને આવી રીતે થાય લીલો થઈ જાય કાળો થઈ જાય પણ લઈ થતો हेलो ઉઠા પર નહીં मम्मी ले मम्मी ने आपको જાંબલી લવંડર મારા થઈ ગયા ગુજરાતીમાં જાંબલી કહેવાય પિંક ને ગુલાબી કહેવાય એવું લવંડર પિંક કલરની જાંબલીનો કલર તો રાત્રે તમે મોડા આવશો તો કામ સારું કહેવાય દિલ્હી એક્ઝિબિશન કરવા ગયો
6 વાગે આવી જવાનું. ઓકે ઓકે કઈ હા દાદીનો કઈ ફોન આવ્યો? કાલકું બહાર આવી ગયું છે. મારા આખા બહાર આવી છે, આખી બહાર આવી છે. મારી બી નહીં. હું કહું છું કે મને તો દાદીનો કઈ કોણ? ફોન આવ્યો. સારું. હા હા હું શું? સારું. ये मैं देखा होती. कामों से तो आपको आगे से सिंपल रखना है कुछ ના સિમ્પલ सिंपल આગળ रखो आगे से કવિશાને બહુ એવી ખાંસી ખાંસી આવે ને આવી એની છે. આજે દવા લઈ આવી જ પડશે મારે. ક્યાં દવા લાગે ડૉક્ટર કેટલા વાગ્યાથી મળે છે? 8 વાગ્યા સુધી. હા 8 વાગ્યા સુધી. फिक्स करना है आपको ક્યાં फिक्स करके મતલબ दो लग जो रखते हैं ऐसे। નહીં નહીં. भाई जो पकड़ जो. Save the date. તે દિવસે ફોટો પાડે રાખું છે. સોનુબેન ને ને ફેર પાડતો નહીં. હમણાં તે દિવસનો એ તો એ લોકો સવારથી શૂટિંગ કરવા તો ગયેલા. તે દિવસે તો ગઈકાલે કા ભરે